તો વિદ્યાર્થી મિત્રો હમણાં આપણે કેટલાક ઉદાહરણો ચકાસ્યા જેની અંદર આપણને એ સૂચનાઓ આપવામાં આવેલી હતી કે ભાગાકારની લાંબી પ્રક્રિયા કર્યા વગર નીચે આપેલી સંખ્યાઓના દશાંશ નિરૂપણ એ શાંત છે કે અનંત આવૃત છે દર્શાવો. બરાબર, આપણે 4-5 ઉદાહરણોની અંદર જોયા અને એની અંદર આપણે શું કરતા હતા તો કે માત્ર છેદની જે સંખ્યા છે એના આપણે અવયવ જોતા હતા. જો છેદની સંખ્યાના અવયવમાં માત્ર 2 અને 5 2 પણ આલે માત્ર 5 પણ આલે અથવા તો 2 અને 5 જો આ બે જ અવયવ અથવા બેમાંથી કોઈ પણ એક હોય તો આવું નિરૂપણ છે એને શાંત કહેવાય. પણ 2 અને 5 ની સાથે બીજો કોઈ પણ અવિભાજ્ય અવયવ 3 કે 7 કે કોઈ પણ હોય તો આવા જે નિરૂપણ છે એને આપણે કહેતા હતા અનંત અને આવૃત. એની અંદર આપણે થોડી વિશેષ સૂચના સાથે એવું કીધું છે કે જે સંખ્યાઓનું દશાંશ નિરૂપણ શાંત હોય તો તેનું દશાંશ નિરૂપણ દર્શાવો. આવી પણ સૂચના સાથે આપણને દાખલામાં પૂછે. પહેલામાં આપણે પૂછ્યું આપણને એવું કે ભાઈ આપેલી સંખ્યાઓ છે ચકાસો કે આનું દશાંશ નિરૂપણ શાંત છે કે અનંત આવૃત. બરાબર છે, તો અહીંયા આગળ એનાથી પૂછ્યું છે કે જે શાંત હોય બરાબર છે એનું દશાંશ નિરૂપણ બતાવો. અનંત આવૃતમાં તો આપણે બતાવી જ દઈએ સીધું. તો અહીંયા આ જ બે ઉદાહરણો આપણે ગણ્યા હતા. એકની અંદર હતું કે 13/31/25, એક હતું 15/1600. આ બંનેના જે છે ઈ નિરૂપણો શાંત છે એવું આપણે કીધું હતું. તો શાંત જેના હોય એના માટે હવે આપણે આ દશાંશ નિરૂપણ બતાવવાના છે. તો કઈ રીતે બતાવી શકાય જોઈ લઈએ. તો આના આપણે આવા ભાગ પાડ્યા હતા. 31/25 ના અવયવ એટલે કેટલા કાઢ્યા હતા? 5 × 5 25, 25 × 5 એટલે 125, એને × 5 એટલે 625 ને 3100 એટલે આવું હતું. 5 ની કેટલી ઘાત હતી? 5 ઘાત. 5 ની કેટલી ઘાત હતી? 5 ઘાત. બરાબર ને? 3125 ના આપણે અવયવ પાડીએ તો 5 વખત આવે. તો અહીં 5 તો આવી ગયો. હવે દશાંશ નિરૂપણ માટે બીજો કયો અવયવ જોઈએ તો કે 2. જુઓ, પેલા આગળ આપણે ચર્ચા કરી હતી ત્યારે આપણે શાંત છે કે અનંત આવૃત ઈ બતાવવા માટે ઘાતનું મહત્વ નહોતું. મેં તમને કીધું હતું કે ત્યારે ઘાત જોવાની. જો તમારે ખાલી એવું કેવું હોય કે શાંત છે કે અનંત આવૃત એવું બતાવવું હોય ત્યારે તમારે ઘાત ઉપર કોઈ લેવા દેવા નથી, અથવા ઘાત સમાન છે કે નહીં એના વિશે કંઈ ચોક્કસ જોવાની જરૂર નથી. પણ જો દશાંશ નિરૂપણ દર્શાવવું હોય તો ખાસ યાદ રાખો કે હવે પછી જ્યારે 5 અને 2 ના ભાગના સ્વરૂપમાં હોય તો એની ઘાત છે એ સમાન કરવી પડે તો જ દશાંશ નિરૂપણ છે એ આપણને મળે. તો અહીંયા 5 ની કેટલી ઘાત છે? 5. તો અહીંયા 2 વાળો તો ભાગ છે જ નહીં અવયવ તરીકે, તો આપણે એને 2 વાળો ભાગ ઉમેરવો પડશે. બરાબર છે? તો ઉપર પણ લખવો પડે, નીચે પણ લખવો પડે, કારણ કે આપણે જરૂરિયાત હતી દશાંશ સ્વરૂપમાં ક્યાં બતાવવાની? નીચે. તો અહીંયા જેટલી 5 ની ઘાત હોય એટલી જ આપણે 2 ની ઘાત લખવાની. તો 2 ની 5 ઘાત છે આપણી પાસે રકમમાં નહોતી પણ આપણે લખી છે, તો છેદમાં જો લખી હોય તો એટલું અંશમાં લખવું પડે, અને ક્યારેક અંશમાં લખી હોય તો નીચે પાછી શું લખવી પડે? એટલી જ રકમ કે સંખ્યા છેદમાં, જેથી બંનેને આપણે છેદ ઉડાડી શકાય. કારણ કે રકમમાં આપણે કોઈ ફેરફાર કરી શકતા નથી. બરાબર છે? બસ, તો અહીંયા શું થઈ ગયું તો કે 2 × 5 ની 5 ઘાત 2 × 5 બરાબર છે એની 5 ઘાત એટલે કે 10 ની 5 ઘાત એટલે કે કેટલા શૂન્ય? 5 શૂન્ય, 1 2 3 4 અને 5 શૂન્ય. અહીંયા તો કે 2 ની 5 ઘાત એટલે 2 × 2 એટલે 4 × 2 એટલે 8 × 2 એટલે 16 × 2 એટલે 32. 2 ની 5 ઘાત એટલે કેટલા થાય તો કે 32. હવે આપણને જો ગુણાકાર 32 × 13 તો 32 તેરી ને 96, 32 તેરી 96, બધી કેટલી ગઈ? 9. 32 એકુ 32 ને 9 41. તો કેટલા થયા? 416.
આ 416. હવે છેદમાં કેટલા શૂન્ય છે તો કે 1 2 3 4 અને 5. તો આપણે આ બાજુ ડાબી બાજુથી આંકડા લેવાના. કેટલા આંકડાની આગળ પોઈન્ટ મૂકવાનું છે 1 2 3 4 અને 5. આપણી પાસે આંકડા તો 3 જ છે તો શું કરશું તો કે આગળથી 2 શૂન્ય મૂકી દેવાના પછી પોઈન્ટ મૂકવાનું. તો આનું દશાંશ નિરૂપણ શું આવ્યું 0.00416. શાંત તો હતું જ પણ દશાંશ સ્વરૂપમાં બતાવવા માટે શું કર્યું તો કે જેટલી ઘાત 5 ની હતી છેદમાં એટલી જ 2 ની ઘાત. આવું એનાથી ઊંધું પણ બને કે છેદમાં 2 ની ઘાત હોય અને 5 નો હોય તો શું કરવાનું તો કે જેટલી 2 ની ઘાત હોય એટલી જ 5 ની ઘાત વાળું પદ છેદમાં ઉમેરવાનું, એટલું જ હવે અંશમાં ઉમેરવાનું. પછી તો કે જે છેદમાં ગુણાકારની પ્રક્રિયા કરી અને આપણે પોઈન્ટ કાઢીએ સાદા દશાંશ છે. બીજું એક ઉદાહરણ છે તો અહીંયા આપણે છે એ 1600 ના ભાગની અંદર કેટલા વડે બતાવ્યા હતા આપણે 10 ભાગ પાડી લઈએ આપણે પાછો 1600 નો. કેટલા ભાગ આવ્યા તો 2 800 2 400 2 200 2 100 2 50 2 25 5 5 અને 5 1. કેટલી ઘાત આવી 2 ની 1 2 3 4 5 અને 6. 2 ની 6 ઘાત અને 5 ની કેટલી 2 ઘાત. 5 ની કેટલી ઘાત 2 ઘાત. હવે જુઓ 2 અવયવ તરીકે છે અને 5 પણ છે પણ 2 ની ઘાત અલગ અલગ છે. જ્યારે દશાંશ નિરૂપણ બતાવવું હોય ત્યારે શું કરવું પડે તો કે ઘાત સરખી કરવી પડે. n અને m ની કિંમત સરખી કરવી પડે. અહીંયા 5 ની કેટલી ઘાત છે 2. 2 ની કેટલી છે 6. તો હજી અહીંયા 6 કરવા માટે 5 ની કેટલી ઉમેરવી પડશે 4. તો જેટલી છેદમાં ઉમેરશું એટલી જ ક્યાં ઉમેરશું અંશમાં. તો 15 ગુણ્યા 5 ની 4 ઘાત નીચે તો કે 2 ની 6 ઘાત 5 ની 2 ઘાત ગુણ્યા 5 ની 4 ઘાત. ઉપર નીચે ઉમેર્યા 15 ગુણ્યા 5 ની 4 ઘાત એટલે 25 25 ગુણ્યા 5 એટલે 125 અને એને ગુણ્યા 5 એટલે 625. અને નીચે તો કે 2 ની 6 ઘાત ગુણ્યા 5 ની 6 ઘાત. સમાન ઘાત થઈ ગઈ. તો સમાન ઘાતમાં શું લેશું તો કે 2 ગુણ્યા 5 ની 6 ઘાત એટલે કે 10 ની 6 ઘાત. એનો અર્થ કે ઉપરની સંખ્યાઓને ગુણાકાર કરીને લખીએ છીએ પણ 10 ની 6 ઘાત એટલે છેદમાં 6 મીંડા 1 2 3 4 5 અને 6. બરાબર. અહીંયા આપણે ગુણાકાર કરવાનો છે તો 15 પંચા 75 બધી કેટલી ગઈ 7. 15 દુ 30 30 ને 7 37 વધી 3 15 6 90 90 ને 3 કેટલા એવા 9375. હવે અહીંયા પોઈન્ટ કાઢવાના છે તો કેટલા આંકડાની આગળ પોઈન્ટ મૂકવાનું છે 1 2 3 4 5 6. અહીંયા આપણી પાસે 1 2 3 ને 4 છે તો હું કરશું તો કે આગળ 2 પોઈન્ટ લગાવવા 2 શૂન્ય લગાવવા પડશે એટલે કે 0.00375. બરાબર. અહીંયા છે ઈ 6 શૂન્ય હતા આંકડા 4 હતા તો વધારાના 2 શૂન્ય આંકડાઓની આગળ મૂકી એટલે પછી પોઈન્ટ મૂકવાનું. તો આ થઈ ગયું દશાંશ નિરૂપણ. પહેલામાં આપણે માત્ર ચેક કર્યું કે શાંત છે કે નહીં. જો અને એનાથી આગળ આવું પણ પૂછે જો શાંત હોય તો આવું શાંત દશાંશ નિરૂપણ દર્શાવો તો શું કરવાનું કે માત્ર જે ઘાત છે એ સમાન કરવાની. 5 ની અને 2 ની જ ઘાત હોવી જોઈએ તો તમને હવે ખ્યાલ આવી ગયો. પણ બંને સમાન કરવાની. સમાન કરવા માટે છેદમાં જેટલી ઘાત આપણે ઉમેરવી પડે એટલી અંશમાં ઉમેરવાની. પછી અંશની સંખ્યાઓનો ગુણાકાર. નીચે તો 1 ની નીચે શૂન્ય વાળા પોઈન્ટ આવશે બધા 1 ની ઉપર મીંડા વાળા સંખ્યા આવવાની નીચેની. ઉપરની જે રકમ હોય અને નીચે 1 ની ઉપરના શૂન્ય સીધા પોઈન્ટ કાપી દો એટલે દશાંશ નિરૂપણ થઈ ગયું. તો આવા દાખલાઓ પણ પૂછાય છે. બીજું એક આની અંદર મેં અહીંયા એક આવી રકમ આપેલી છે તમને ખાલી બતાવવા માટે
મિત્રો ખાલી જોયો કે સમય સંખ્યા છે કે અસમય સમય સંખ્યા છે એટલે જો રકમ આપેલી છે 43.1 2 3 4 5 6 7 8 9 પોઈન્ટ પછી સંખ્યાઓ છે 9 સુધી છે બરાબર પણ અનંત નથી પોઈન્ટ પછી અનંત નથી ગણી શકાય છે જુઓ 1 2 3 4 5 6 7 8 9 એનો મતલબ કે ગણી શકાય એવું હોય તેને શું કહેવાય શાંત કહેવાય ગણી શકાય એવું હોય તેને શું કહેવાય શાંત અને જેનું દશાંશ નિરૂપણ શાંત હોય એવી સંખ્યાને શું કહેવાય તો કે સમય સંખ્યા તો આવી સંખ્યા છે કેવી છે તો કે સમય સંખ્યા છે બરાબર બીજું ઉદાહરણ જુઓ તો 0.120 જો આની અંદર છે ઈ અનંત છે ટપકા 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 એટલે પહેલા તો અનંત છે સમય સંખ્યામાં પણ અનંત આવે સમય સંખ્યાનું દશાંશ સ્વરૂપ પણ અનંત આવે પણ કેવું આવૃત એનો મતલબ કે એક ચોક્કસ ક્રમમાં છે ઈ સંખ્યાઓની પેટર્ન આવવી જોઈએ એક પુનરાવર્તન ચોક્કસ ક્રમમાં થવું જોઈએ અહીંયા દાખલા તરીકે જુઓ કોઈ ચોક્કસ ક્રમ નથી 1 પછી 2 પછી 1 શૂન્ય છે પાછું 1 2 પુનરાવર્તન થાય પછી પાછા 2 શૂન્ય છે પાછું 1 2 પુનરાવર્તન થાય પછી 3 શૂન્ય થાય છે પછી 4 શૂન્ય થાય છે એનો મતલબ કે આંકડાઓનું સરખી ગોઠવણીમાં એટલે કે સરખી રીતે એનું પુનરાવર્તન થતું નથી એનો મતલબ કે આ જે દશાંશ નિરૂપણ કેવું થાય તો કે અનંત અને આવૃત ન હોય એને કહેવાય અનાવૃત શું કહેવાય અનાવૃત તો આ જે દશાંશ નિરૂપણ છે અનંત અને અનાવૃત છે એનો મતલબ કે ઈ સંખ્યા કેવી છે અસમય સંખ્યા છે બરાબર નીચે એક ત્રીજું ઉદાહરણ આપ્યું છે 43 પોઈન્ટ જો આ જે વસ્તુ આપી હતી એ છે જો અહીંયા મેં પહેલા આપને કીધું હતું કે ઉપર એક લીટી દોરેલી છે બહાર એનો મતલબ શું તો કે જેટલી સંખ્યાઓ ઉપર લીટી દોરેલી હોય ને એ સંખ્યાઓ પુનરાવર્તિત થતી હોય બરાબર છે આમ જોવા જાવ તો આનો મતલબ આવો થાય કે 43 પોઈન્ટ 1 2 3 4 5 6 7 8 9 1 2 3 4 5 6 7 8 9 ડેશ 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 છે અનંત છે કેવું અનંત પણ ચોક્કસ ક્રમમાં છે જો 1 થી 9 સુધી આવી ગયા પાછા 1 થી 9 આવી ગયા પાછા આગળ જાવ તો 1 થી 9 એક ચોક્કસ ક્રમની અંદર થાય એટલે એને શું કહેવાય આવૃત બરાબર છે અનંત છે ખરું પણ આવૃત છે અને અનંત અને આવૃત હોય તો પણ સંખ્યા કેવી કહેવાય તો કે સમય સંખ્યા કહેવાય એક જ પ્રકારમાં આપણે જોઈ શકીએ કે જો દશાંશ નિરૂપણ અનંતની સાથે અનાવૃત હોય એટલે કોઈ ચોક્કસ ક્રમની અંદર એમાં સંખ્યાઓનું પુનરાવર્તન થતું ન હોય તમે કોઈ ચોક્કસ એમાં તારણ ન કાઢી શકો આના પછી આ આવશે આના પછી આવશે જો આવું જે દશાંશ નિરૂપણ હોય એને અસમય કહેવાય બાકીના સમય કહેવાય સમય માટે બે શરત છે એક શાંત પ્રકારનું અને એક અનંત આવૃત પ્રકારનું અનંત આવૃત માટે કઈ સંખ્યા અસમય સંખ્યા તો આ જે એક પ્રકાર હતો એ પણ આપણે આની અંદર બતાવ્યું હજી આની અંદર એક મુદ્દો છે આપણે જોઈ લઈએ જેથી કરીને આ આપણો જે મુદ્દો છે એ પૂરો થાય તો વિદ્યાર્થી મિત્રો આપણે દશાંશ નિરૂપણના પુનરાવર્તન જોયા સંખ્યાઓના દશાંશ નિરૂપણો શાંત છે કે અનંત આવૃત અને શાંત ન હોય અનંત આવૃત પણ ન હોય તો કેવા પ્રકારનું હોય અનંત અનાવૃત અને ઈ અનંત અનાવૃત જો દશાંશ નિરૂપણ હોય તો સંખ્યા કેવી હોય અસમય સંખ્યા હોય બાકી સમય સંખ્યાને આપણે p ના છેદમાં q સ્વરૂપે દર્શાવી શકીએ હવે આની અંદર જો કે તમે 9મા ધોરણમાં આનો અભ્યાસ કરી ગયા છો છતાં અહીંયા એક રિવિઝન સ્વરૂપે એક દાખલો છે હું તમને જરા એની નજર આપી દઉં એની માહિતી આપી દઉં કે અનંત અને આવૃત શબ્દ બે આવે એટલે ખ્યાલ જ પડી જાય કે અનંત અને આવૃત મતલબ કે કોઈ આંકડા રિપીટ થતા હશે એને જ અનંત આવૃત કહેવાય અનંત સુધી તો છે પણ આવૃત મતલબ કોઈ આંકડા રિપીટ થતા હોવા જોઈએ તો અનંત અને આવૃત દશાંશ નિરૂપણ ધરાવતી સમય સંખ્યા 1.325 બરાબર આવૃત થતી સંખ્યા કઈ છે 325
ઉપર 12 બરાબર લીટી બતાવેલી છે એનો મતલબ એવો થાય છે કે 325 છે ઈ વારંવાર આવે છે આવૃત થતી સંખ્યા છે આંકડાઓ છે તો આવી જે સંખ્યાઓ આપી હોય એનું p છેદમાં q સ્વરૂપ કેવી રીતે બતાવવું આ જે આપેલું છે એ તો દશાંશ નિરૂપણ છે આગળ આપણે જોયા કે દશાંશ નિરૂપણ હતું તો એનું p ના છેદમાં q સ્વરૂપ હતું તો એનું દશાંશ નિરૂપણ આપણે આગળ બતાવી દીધું પોઈન્ટ વાળામાં તો દશાંશ નિરૂપણ હોય પછી શાંત હોય કે અનંત આવૃત હોય તો એને p ના છેદમાં q સ્વરૂપમાં કેવી રીતે મેળવવું એનું આ એક ઉદાહરણ છે તો શું કરવાનું કે જે સંખ્યા છે એના બરાબર આપણે x ધારી લેવાનું કે ધારો કે x બરાબર 1.325 બાર બરાબર 325 હવે ખરેખર તો 325 જે પાછળની રકમ છે પુનરાવર્તિત થતી અને આપણે કેવી રીતે લખી શકાય તો કે 1 પોઈન્ટ હવે આ લીટી આપણે દૂર કરી નાખીએ એનો મતલબ શું થયો 325 અનંત રીતે છે એ રિપીટ થાય છે અનંત રીતે આવૃત થાય છે તો આપણે આજે એક શું કરવાનું છે પહેલું તો કે જે આપ્યું છે દશાંશ સ્વરૂપ એના બરાબર શું લઈ લેવાનું x પછી તો કે જે પુનરાવર્તિત એટલે કે આવૃત થતી સંખ્યા છે એને લખી નાખવાની બધી જ નથી લખવાની આમ અનંત સુધી લખાય પણ આપણે 2 કે 3 વખત રિપીટ થતું હોય એવું બતાવવાનું બરાબર આને આપણે કહેશું સમીકરણ નંબર 1 હવે જે ખાસ યાદ રાખવાની વસ્તુ છે એ અહીં છે કે દશાંશ સ્થળ પછી કેટલા આંકડા આવૃત થાય છે અલગ અલગ રકમમાં અલગ અલગ હોય છે અહીંયા દાખલા તરીકે કેટલા આંકડા છે 325 આગળ મેં તમને એક ઉદાહરણ આપ્યું હતું એમાં કેટલા હતા 43.1 2 3 4 5 6 7 8 9 તો કેટલા આંકડા આવૃત થતા હતા 9 અહીંયા કેટલા આંકડા આવૃત થાય છે 3 તો ખાસ યાદ રાખવાનું તમારે કે કેટલા આંકડા દશાંશ પછી દશાંશ ચિહ્ન પછી કેટલા આંકડા આવૃત થાય છે આ એક ખાસ યાદ રાખવાનો મુદ્દો આ છે સમીકરણ x ધારવું ઈ તો ઓકે પછી તો કે આ આવૃત વાળી જે સંખ્યા છે એને લખી અને સમીકરણ 1 આપવું આ તો બિલકુલ ઈઝી છે હવે યાદ રાખવાનું ઈ આવે છે કે કેટલા આંકડા આવૃત થાય છે કે 3 કોઈનામાં 4 થતા હોય કોઈ રકમમાં 5 થતા હોય કોઈમાં 6 થતા હોય કોઈમાં 2 થતા હોય આ ખાસ જોવાનું કેટલા આંકડાઓ આવૃત થાય એટલે કે વારંવાર પુનરાવર્તનમાં આવે છે તો અહીંયા 3 આવે છે જો 3 વડે આવતું હોય તો સમીકરણ 1 ને 3 મીંડા એટલે કે 1000 વડે ગુણવાનું 10 ની 3 ઘાત બરાબર 10 ની 3 ઘાત વડે ગુણવાનું જો બે આંકડા આવૃત થતા હોય તો 10 ની 2 ઘાત એટલે 100 વડે ગુણવાનું કોઈ રકમની અંદર છે ઈ 4 આંકડાઓ આવૃત થતા હોય કેટલા આંકડાઓ 4 આંકડાઓ આવૃત થતા હોય તો 10 ની 4 ઘાત એટલે 1000 વડે ગુણવાનું બરાબર છે કોઈ છે એ 9 આંકડાઓ આવૃત થતા હોય 9 બરાબર છે તો 1 ની પાછળ 9 શૂન્ય વડે ગુણવાનું તો આટલું તમારે યાદ રાખવાનું છે કે દશાંશ પછી કેટલા આંકડા પુનરાવર્તન થાય છે આવૃત થાય છે એટલા 1 ની પાછળ શૂન્ય વાળી સંખ્યા વડે ગુણવાનું તો અહીંયા 3 થાય છે તો કેટલા વડે ગુણવાનું 1000 વડે ગુણીએ છીએ તો આ બાજુ 1000 વડે ગુણીએ એટલે કેટલા થઈ જાય 1000x અહીંયા 1000 વડે ગુણશું એટલે શું થશે તો કે આ જે પોઈન્ટ છે આ જે દશાંશ ચિહ્ન છે એ કેટલાથી ગુણીએ છીએ 1000 થી તો 3 અંક આ બાજુ ખસી જાય બરાબર છે દશાંશનો સાદો સિદ્ધાંત તમને ખ્યાલ છે દશાંશ પૂર્ણાંકનો તો ક્યાં વયો જાય આ પોઈન્ટ તો કે આ 3 આંકડા પછી એટલે અહીંયા આ પોઈન્ટ અહીંયા વયો ગયો એટલે શું થઈ ગયું તો કે 1325 પોઈન્ટ 325 આને આપણે શું નામ આપવાનું સમીકરણ 2 ખાસ જે યાદ રાખવાનું છે એ છે કે દશાંશ ચિહ્ન પછી કેટલા આંકડા પુનરાવર્તિત થાય છે 2 વડે હોય તો 100 વડે ગુણવાનું 3 આંકડા હોય તો 1000 વડે 4 હોય તો 10000 વડે આ રીતે ગુણશો એટલે આ દશાંશ ચિહ્ન જેટલા આંકડા વડે ગુણશો એટલા આંકડા આ બાજુ જતું રહેશે આને કહેવાનું સમીકરણ 2 બસ વાત પૂરી હવે સમીકરણ 2 માંથી સમીકરણ 1 બાદ કરવાનું તો 2 માં ડાબી સાઈડ જુઓ 1000x માંથી 1x બાદ કરીએ તો કેટલા વધે તો કે 999x અહીંયા શું વધ્યું તો કે 1325 પોઈન્ટ 325 અહીંયા પોઈન્ટ 325 એનો મતલબ કે પોઈન્ટ પછી બધું રકમ ઉડી ગઈ બાદબાકીમાં જતી રહી સરખી થઈ એટલે બાકી એવું હતું કે 1325 - 1 1325 - 1 જો આવી રીતે બાદબાકી થઈ એની અંદર તમને સમજાવું કે 1300 સમીકરણ 2 આ
બરાબર અને એમાંથી શું બાદ કર્યું સમીકરણ 1 એટલે આવું બાદ કર્યું ઘણી વખત આપણને એવું થાય કે આ બાદબાકી કેમ થઈ તો આ સમીકરણ 2 હતું 1325.325 અને સમીકરણ 1 હતું 1.300 આ બાદબાકી થાય ને અહીંયા તો આંકડા તો એકમની નીચે એકમ જ મૂકવું પડે પોઈન્ટની નીચે પોઈન્ટ પછીના આંકડા તો આ જુઓ સરખે સરખી રકમ બાદ થઈ એનો મતલબ કે 0.0000 થઈ ગયું એટલે મતલબ આપણે આગળ જરૂર નથી અહીંયા તો કે 5 માંથી 1 4 1324 આ બાજુ તો કે 1000x માંથી 1 બાદ થયો એટલે શું થયું તો કે 999x તો 999x બરાબર 1324 તો x ની કિંમત જોતી હોય તો 999 ના બાજુ છેદમાં લઈ જાવ તો 1324/999 તો આ કેવું સ્વરૂપ આવી ગયું p ના છેદમાં q સ્વરૂપ આવી ગયું બરાબર તો આવું પણ આપણને પૂછી શકે કે જેનું અનંત અને આવૃત દશાંશ નિરૂપણ ધરાવતી હોય આવી કોઈ પણ સંખ્યા અહીં આપણને આપે અને એમ કે એનું p છેદમાં q સ્વરૂપ દર્શાવો આગળ આપણે p છેદ q માંથી દશાંશ દર્શાવતા હતા હવે દશાંશમાંથી p છેદ q તો અહીંયા શું યાદ રાખવાનું છે તો કે પોઈન્ટ પછી જેટલા આંકડા આવૃત થતા હોય એટલા એકની પાછળ શૂન્ય વાળી સંખ્યાએ ગુણવાના પહેલાને સમીકરણ 1 કહેવાનું ગુણ્યા પછી મળે ને સમીકરણ 2 કહેવાનું 2 માંથી 1 બાદ કરવાના બાદબાકીમાં ખાસ જોજો પોઈન્ટ પછીના બધા જ આંકડાઓ સરખા થાય એટલે પોઈન્ટ પછી શૂન્ય જ આવશે પછી પાછળ રકમ નહીં આવે બરાબર છે અને અહીંયા જે બાદબાકી થાય તે અને આ બાજુ છે એ 100 માંથી x બાદ થાય તો 99 આવે અહીંયા 1000 માંથી એટલે 999 ઘણી વખત 10000 - x તો 9999x પણ આવે અને x ની કિંમત માટે તમે આને બરાબરની ઓલી બાજુ લઈ જાવ છો એટલે અપૂર્ણાંક સ્વરૂપ આવી ગયું એટલે કે p છેદમાં q સ્વરૂપ આવે તો આ આખું સમય સંખ્યાઓના દશાંશ નિરૂપણનું પુનરાવર્તન આમાં આપણે ઘણા બધા મુદ્દા જોયા અને મેં તમને કીધું કે આ રીતે પરીક્ષાઓની અંદર પૂછાય છે બરાબર છે આના બીજા થોડાક દાખલાઓ અને ફરી પુનરાવર્તન આ ચેપ્ટરમાં છેલ્લો મુદ્દો હતો પણ છતાંય કાલના આપણે એક લેક્ચરની અંદર કયા મુદ્દાઓ ભણ્યા અને એની અંદર શું શું યાદ કરવા જેવું હતું અને એને લગતા બીજા ઘણા બધા દાખલાઓ છે અલગ અલગ રીતના ઈ હોમવર્ક માટે નવા વિડિયો લેક્ચરની અંદર તમને